स्ववर्णाश्रम धर्मो यो न केनचित् परधर्मो न चाचार्यो न च पाखण्ड कल्पितः शिक्षापत्रे स्वरूपेण श्री स्वामी नारायणाय नमः। कृष्ण भक्ते स्वधर्मात्मा पदनम् यस्य वाक्यतः स्यात्तन्नामुखन्नगरे सर्वात्मकवासा च वा प्रभो। शिक्षापत्रे स्वरूपेण श्री स्वामी नारायणाय नमः। स्वपरध्रुव जननम् सत्यम् भाष्यम् न करेत् कृतम् न सङ्ग सन्तव्यो लिप्ताग्राय न ಭಕ್ತಿಮಾಲ್ಯ ಶ್ರೀದ್ರವ್ಯ ಸರ್ವ ಪಾಪೇ ಪ್ರವರ್ತಮಾನ ಶಿವ ಕಾರ್ಯಸ್ಯ ಸಂಗಮ ಶಿಕ್ಷಾಪತ್ರಿ ಸ್ವರೂಪೇಣ ಶ್ರೀ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣಾಯ ನಮಃ। ಕೃಷ್ಣ ಅವತಾರಾಣಾಂ ಖಂಡನಂ ಯತ್ರ ಯುಕ್ತಿರೆ ಕೃತಂ ಸ್ಯಾತಾನಿ ಶಾಸ್ತ್ರಾಣಿ ನಾಮಾನ್ಯಾನಿ ಕರಾಚನ ಓಂ ಶಿಕ್ಷಾಪತ್ರಿ ಸ್ವರೂಪೇಣ ಶ್ರೀ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣಾಯ ನಮಃ। ಪಾತವ್ಯಂ ಪಾನೀಯಂ ಚ ಪಯಸ್ತದಾ ಸ್ನಾನಾದಿ ನೈವ ಕರ್ತವ್ಯಂ ಸೂಕ್ಷ್ಮದಂತಂ ಮಯಾಮಜ ಶ್ರೀ ಸ್ವಾಮಿನಾರಾಯಣಾಯ ನಮಃ। ತತ್ರಾಚಾರ್ಯ ನಿಸ್ಕೃತಾನಂದ ನಿರ್ಣಯ ಗ್ರಾಹ್ಯಾಂತ್ರೀಮದ್ಭಾಗವತ ಯಾಜ್ಞವಲ್ಕ್ಯಸ್ಮೃತೆ ಭಕ್ತಿ ಶಾಸ್ತ್ರಂ ಯೋಗ ಶಾಸ್ತ್ರಂ ಧರ್ಮ ಶಾಸ್ತ್ರಂ ಕ್ರಮೇಣ ಮೇ ಓಂ ಶಿಕ್ಷಾಪತ್ರಿ ಸ್ವರೂಪೇಣ ಶ್ರೀ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣಾಯ ನಮಃ। ಶಾರೀರಿಕಾರಂ ಭಗವದ್ ಗೀತಾಯ ಸಂಗತಾಂ ರಾಮಾನುಜಾಯ ಕೃತಂ ಭಾಷ್ಯಮಾಧ್ಯಾತ್ಮಿಕಂ ಮಮ ಓಂ ಶಿಕ್ಷಾಪತ್ರಿ ಸ್ವರೂಪೇಣ ಶ್ರೀ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣಾಯ ನಮಃ। ಏತೇಷು ಯಾನಿ ವಾಕ್ಯಾನಿ ಶ್ರೀಕೃಷ್ಣಸ್ಯ ವೃಷಸ್ಯ ಚ ಅತ್ಯುತ್ಕರ್ಷ ಪರಾಣೇಷು ಸದಾ ಭಕ್ತಿ ವಿರಾಗಯೋ ಓಂ ಶಿಕ್ಷಾಪತ್ರಿ ಸ್ವರೂಪೇಣ ಶ್ರೀ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣಾಯ ನಮಃ। ಮಂತವ್ಯಾನಿ ಪ್ರಧಾನಾನಿ ತಾನಿರೇತರ ವಾಕ್ಯಕ ಧರ್ಮೇಣ ಸಹಿತಾ ಕೃಷ್ಣ ಭಕ್ತಿ ಕಾರ್ಯೇತಿ ಚಂದ್ರಃ ಓಂ ಶಿಕ್ಷಾಪತ್ರಿ ಸ್ವರೂಪೇಣ ಶ್ರೀ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣಾಯ ನಮಃ। ಧರ್ಮೋಜ್ಞೇಯ ಸದಾಚಾರ ಶ್ರುತಿ ಸ್ಮೃತಿ ಪ್ರಪಾದಿತ ಮಹಾತ್ಮ್ಯಾನಿ ಬಹುರಿ ಜ್ಞೇಯೋ ಭಕ್ತಿ ಚ ಮಾಧವೇ ಓಂ ಶಿಕ್ಷಾಪತ್ರಿ ಸ್ವರೂಪೇಣ ಶ್ರೀ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣಾಯ ನಮಃ। ಯಾವಜ್ಜೀವಂ ಶುಶ್ರೂಷಾ ಕಾರ್ಯ ಮಾತೋ ಪಿತುರ್ಗುರೋ ರೋಗಾತಸ್ಯ ಮನುಷ್ಯಸ್ಯ ಯಥಾಶಕ್ತಿ ಚ ಮಾಮಹೇ ಓಂ ಶಿಕ್ಷಾಪತ್ರಿ ಸ್ವರೂಪೇಣ ಶ್ರೀ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣಾಯ ನಮಃ। ಯಥಾಶಕ್ತಿಯುಧಿಮಾಕಾರ್ಯ ನಿಜವರ್ಣ ಸಮೋಚಿತ ಮುಷ್ಟಚ್ಛೇದೋ ನ ಕರ್ತವ್ಯ ವೃಷಸ್ಯ ಕೃಶ ವೃತ್ತಿವೇ ಓಂ ಶಿಕ್ಷಾಪತ್ರಿ ಸ್ವರೂಪೇಣ ಶ್ರೀ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣಾಯ ನಮಃ। ಯಥಾಶಕ್ತಿ ಯಥಾ ಕಾಲಂ ಸಂಗ್ರಹಣ ಧನಸ್ಯ ತೈ ಯಾವತ್ ವಯಂ ಚ ಕರ್ತವ್ಯ ಪಶು ಮಧ್ಯ ತೃಣಸ್ಯ ಚ ಓಂ ಶಿಕ್ಷಾಪತ್ರಿ ಸ್ವರೂಪೇಣ ಶ್ರೀ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣಾಯ ನಮಃ। ವಾಚ್ಯಮಂತರಾಲೇಖಂ ಪುತ್ರ ಮಿತ್ರಾದಿನಾಪಿ ಚ ಭುವಿ ತದಾ ನ ದಾನಾವ್ಯಂ ವ್ಯವಹಾರ್ಯಂ ನ ಕರೈ ಚೇತ್ ಓಂ ಶಿಕ್ಷಾಪತ್ರಿ ಸ್ವರೂಪೇಣ ಶ್ರೀ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣಾಯ ನಮಃ। ಸಂಸ್ಕೃತ ಸ್ವಯಂ ಲೇಖ್ಯ ಸ್ವಸ್ತರೆ ಪ್ರತಿವಾಸರಂ ಉದ್ಯಾಪನಂ ಯದಾ ಶಾಸ್ತ್ರಂ ಕರ್ತವ್ಯಂ ಚಿಂತತಾ ತದಂ ಕರ್ತವ್ಯಂ ಕಾರಣೇಯಂ ವಾ ಶ್ರಾವಣೇ ಮಾಸಿ ಸರ್ವದಾ ಬಿಲ್ವಪತ್ರಾದಿ ನಿಕೃತ್ಯ શ્રીજી મહારાજે શિક્ષાપત્રી લખી બધા જીવોના કલ્યાણ માટે એક નાનું પુસ્તક છે, છતાં પણ એ શિક્ષાપત્રીની અંદર ચાર વેદ, ખટશાસ્ત્ર, અનાર પુરાણ, ભારતાદિક ઇતિહાસ,
આ સર્વેનો એ શિક્ષા પત્રીની અંદર સમાવેશ કરેલો છે. આવી શિક્ષા પત્રી શ્રી કૃષ્ણ પરમાત્મા પરમાત્માએ જેમ શ્રીમદ ભગવદ્ ગીતા અર્જુનને ઉપદેશ કરીને કહ્યું તેવી જ રીતે આ સંજીવ મહારાજે સર્વે સત્સંગીઓને ઉદ્દેશી કરીને આ શિક્ષાપત્રી મહારાજે લખી. એમાં ચાર વર્ણના ચાર આશ્રમના બધેના ધર્મો એમાં સમાવેશ થાય છે. સર્વે વિચાર કરવો જોઈએ કે શ્રીજી મહારાજ આપણા ઈષ્ટદેવ છે અને ઈષ્ટદેવે આપણા માટે એક શિક્ષાપત્રી નામે લખી આપી છે, તો આપણે સર્વે સાવધાન થઈ કરીને શિક્ષાપતિને અનુસરીને વર્તવું એ આપણે પવિત્ર ફરજ કહેવાય છે. કારણ કે આપણા ઈષ્ટદેવ જો આપણે આજ્ઞા કરતા હોય કે તમારે આ પ્રમાણે વર્તવું, આ પ્રમાણે ના કરવું, આ પ્રમાણે કરવું ના કરવું, એમ જે ભલામણ કરી છે તો એ પ્રમાણે બધા સાવધાન થઈને રહેજો. અને આ શિક્ષાપત્રી પ્રમાણે જો આપણે વર્તશું તો અક્ષરધામમાં જવા મને લગાડ પણ દૂર નથી. અક્ષરધામમાં જ આપણે બેઠા છીએ. જે શિક્ષાપત્રી પ્રમાણે વર્તશું તો જેટલી જેટલી શિક્ષાપત્રીની આજ્ઞાનો લોભ થશે એટલું કોઈ કષ્ટ ભોગવવું જ પડશે. એટલે કહેવાનો છું કે આવી નાની એક શિક્ષાપત્રી પણ સચિવ મહારાજે સાર કેટલો બધો લખ્યો છે એમાં બધા વિચાર કરવા માંડે છે. મોટા મોટા વિદ્વાન પુરુષો હોય કે શાસ્ત્રીઓ હોય એ પણ વિચાર કરે છે કે આ નાની શિક્ષાપત્રીને કેટલી ભલામણ કરી છે ને કેટલો ઉપદેશ કરેલો છે કે આપણે આ પ્રમાણે આ લોકમાં વર્ષોમાં સુખ્યા રહેશું. એને મહારાજે એવા શબ્દો બધા લખ્યા છે કે કાંઈ પણ વ્યવહાર કરવો હોય લખાણ કરવું ત્યારે સાક્ષી છે. લખાણ કર્યો કે ગોળીથી વાતચીત કરવી નહીં, સગો ભાઈ હોય કે પિતા હોય ગમે તે હોય, પણ કાંઈ પણ લેવડ દેવડ કરવી હોય તો સાક્ષી છે લખત કરવું. એટલે આ પ્રમાણે મહારાજે કેટલી બધી આપણે ભલામણ કરી છે તો એ આજ્ઞા આપણે સર્વે પાલન કરવી જોઈએ. અને આજ્ઞાનું પાલન કરશું તો ભગવાન આપણો આ લોકમાં રાજી થશે અને પરલોકમાં પણ પોતાને સમીપે ભગવાન રાખશે. એટલે તમે બધાએ સાવધાન થઈ ગઈને આજે તમે આ ઠંડી ઋતુમાં પણ તમને બધાને ખ્યાલ આવ્યો કે આજે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીની સમાપ્તિ કરેલી છે, તો આ શિક્ષાપત્રીની સમાપ્તિને દિવસે આપણે પણ બધા ભેગા મળી કરીને શિક્ષાપત્રીનો પાઠ કરવો અને શિક્ષાપત્રીનું પૂજન કરવું. એ પૂજન કરવાની માટે તમે બધાએ સાવધાન થઈને તૈયાર થઈને આવી રહ્યા. ખૂબ ખૂબ ધન્યવાદ છે. આવો એવો ભાવ સત્સંગ હંમેશા તમે રાખજો અને આવીને ભગવાનને વિશે ભક્તિ નિષ્ઠા બરાબર રાખજો તો ભગવાન તમારા ઉપર હંમેશા રાજી રાજીને રાજી છે. આ લોકમાં પણ વ્યવહારિક દ્રષ્ટિએ પણ ખૂબ સુખ્યા રાખશે અને પરલોકમાં શ્રીજી મહારાજ પોતાના અક્ષરધામમાં પોતાને ગોળીનું સુખ આપશે. તમે બધાને ખૂબ સાવધાન રહેજો, કારણ કે આ દિવ્ય સત્સંગ આપણે મળ્યો છે એ કંઈ આપણા થોડા પુણ્ય નથી, અનંત જન્મના જયારે પુણ્ય થયા ઉદય થયા હશે ત્યારે જ આવો આ સત્સંગનો જોગ આપણે મળ્યો છે. આવો જો મારે ઘડી મળતો નથી અને ખૂબ સાવધાન રાખી કહીને આ મનુષ્ય શરીરનું સાર્થક પર્વ આપણે કરી લેવું જોઈએ. સાર્થક પર્વ એટલું કે આ લોકો આવીને કમાયા કે આ લોકોનો વ્યવહાર કરવો ખૂબ કરવો એ સાર્થક નથી, પણ સાર્થક પર્વ એટલું છે કે આ દેહ કરીને આત્યંતિક મોક્ષ આપણે જો પ્રાપ્તિ થાય અને એ કાર્ય જો થઈ ગયું તો એમ જાણો કે આ દેહનું સફળપણું આપણે પ્રાપ્ત કર્યું. આવી સફળતા ભગવાન પુરુષોત્તમ નારાયણે યોગ્યતા અત્યારે આપણે આપી છે. બધી વાતો સાનુકૂળ આપી છે, અનવસ્ત્રી સુખીય રાખ્યા છે, બધી વાતે સુખ શાંતિ છે. તો હવે આટલું કામ અવશ્ય આપણે કરવાનું કે આપણે ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ મળ્યા છે અને પાંચમા ખાલી નરનાથદેવ સ્વામિનારાયણ ભગવાને પોતે પધરાવ્યા છે એ દેવને વિશે દંડ નિષ્ઠા તમે રાખજો. એની વિશે નિષ્ઠા હશે તમારા દરેક કાર્યની સફળતા થશે. તમને નિષ્ઠો કોઈ વાત કરવાનો નહીં આવે તો આવા ભગવાન સ્વામિનારાયણ વિશે એક દત્ત ભાવ રાખી કરી એનું ભજન સ્મરણ ભક્તિભાવમાં ખૂબ જતા રાખી એ જ આપણે ખરો કરવાનું કે સર્વે જય શ્રી સ્વામિનારાયણ.
प्रभु जाया